કે શાંતિ રાખજો તો હા દાદુડીની મોજ હા છોડી બે कुछ तो गड़बड़ है अभिजीत कुछ तो गड़बड़ है વે આપણે જે ઓલો હતો ને हाँ દયા हाँ દરવાજા તોડવાનો એ કિડનેપ થઈ ગયો અને એને કિડનેપ કરવાનો આપણો ખબરી એમ કીધું છે કે કોક છે કાળા કલરનો એનો હુલિયો છે કઈ કામ હાવ ઈ કઈક પાછળના જે એના હે ને 3-4 કેસ લાગુ પડેલા ઈ પાછળના જે 2-3 એપિસોડ હે બાપ કી અદાલત વાળા ટિકટોક ઓછી યુટ્યુબ એમાં ટિકટોક નો વકીલ હતો ને ખોટા ઓલા કરતો હતો એના 2 કેસ છે આપણે ચોપડીમાં તો હવે એને પકડવાનો હેડો हेड आ बकरा पण હા ઈ આ આપડા આયા શું છે પૈસા આપેલા છે આપણે થોડાક આવે ને વાપરવાના થાય હેડો આ જગ્યાએથી એવું સમજવામાં આવ્યું છે કે આ જગ્યાથી આપણો અભિજીત જે છે ને ચોરી દયા ઈ ચોરી થઈ ગયો છે ना હા દયા ચોરી થઈ બકરા લઈ ગયા અને ઈને જોવાવાળું બકરું હતું તો બકરા આયા જ હતા તો બકરાને કેમ ખબર પડે બકરા વાળાને પૂછવું પડશે તો કિને પૂછવું આલે એક્શન આલે આલે આ ભાઈ ઓએ બકરા વાળા હો તમે હા એ અમને ખબર મળી હતી ખબરી પાસે અભિજીત છે ને હા. દયા હા દયાને તમે किडनैप કર્યો છે કિડનેપ કરી નાખ્યો છે ના તો તમે કઈ જોયું છે કિડનેપ થતા હા જોયું હે શું એ થોડાક માણા હતા એક છે બે છે હતા ખરા પકડીને જતા હતા તો તમારે એને બચાવાય નહીં પણ હું ધોડ્યો તો પણ કાંઈ ગાડીમાં વહી ગયા હવે ઈ હું એમને જોઈ એટલે પહેચાન લઈ પહેચાન લઈશ હા હાડો તાણા આણા વિડિયો બનાવો સ્કેચ બનાવવા કેટ બરોબર સ્કેચ બનાવશે ને તમે એનું હા હા એટલે તમે આ શું કરો છો હા અહીંયા બકરાને જો ને કાપી કાપી નાખવી છે એટલે પૂછ્યા વગર કે પૂછીને તો વાંધો નહીં હા. તમારા બકરા બાજકડા છે બધા હા ટીપડામાં કરી જશે બકરા હા ટીપલામાં કરી જાય છે અમારું આ સાનું કે સાઈડનું છે બધી આ ફોરેન્સિક લેબ અમારી ભાગી નાખશો તમે હેડો કેટ બનાવો દયા મને મજા આવે છે સીઆઈડી વાળાને કિડનેપ કરીને મને મૂકી દે નકે તારો દરવાજો તોડી નાખીશ મારો દરવાજો તોડી નાખી અત્યારે તું મારા કબજામાં છો એક જ ગોળીએ તારું ખન્નાસ તારી એક ગોળી તો મને કાંઈ અસર નહીં થાય તો તું શું મને મારવા માંગેસ હા પણ અત્યારે નહીં તારા બધા સીઆઈડી વાળાને હારે લાવીને મારીશ તમને બધાને 6 ગોળીમાં એક એક ખતમ ખલ્લાસ કરી દઈશ તો તે ક્યાં જોયો તો તે સ્કેચ તો બનાવ્યો છે પણ ઈ સ્કેચમાં કાંઈ દેખાતું નથી બકરું તારું દેખાય છે તારું બકરું ધીમાં દેખાય સ્કેચમાં એનું મોઢું દેખાતું જ નથી હા તો અમારે બકરા જો ને બકરા એને કિડનેપ કર્યો છે ના મેં તો એને જ જોયો તો તું તારા રોજ બકરા જોઈ જોઈને પાગલ થઈ ગયો છે લાગે પાગલ છે યાર એટલે આ બકરાનું સ્કેચ બનાવ્યું કાઈ શું પાગલ છે એક નંબર આને મોકલી દો આનું કાઈ કામ કાંઈ કામ નહીં નથી જવા દેવો નીકળ નીકળ. એસીપી સાહેબ હા હવે આપણે શું કરીશું દયાને કઈ રીતે ગોતશું ગોતવો તો પડશે હા કેવી રીતે જવા દો ને હું દરવાજો તોડી અરે ના ના દયાને ગોતવો પડશે મને એક મોકો આપો ઓલા દરવાજો એકદમ તોડવા દો એક જ દા
ઓલા બકરા વાળા રમતો પાગલ છે. એકદમ ના ના એ આપણને મદદ કરશે એક ગોતવામાં. એકદમ અભિજીત એકદમ સર હું કાંઈ વાંધો નહીં હાલ. હેડો બકરા પાસે. ઓએ તું કેમ મીમ કરસ? તું પાગલ થઈ ગયો છો? ના હું થાજો છું. કરવું પડશે. અભિજીત દરવાજા તોડ ડાલ. સર મજા આવી ગઈ. હેડો માંડ. દયાની જરૂર ન પડે તમને. હેડો. લાગે છે મને આ દયા સમજે છે મને. કાંઈ વાંધો નહીં, હું તો ગાંડો છું. એ જો વાત આ તારો ભાઈ અભિજીત બહુ સારો નથી હો. મારો દરવાજો તોડીને બહુ ખરાબ કર્યું. હવે તો તને મારી જ નાખો છે. હું દયા સીઆઈડી પીરો અભિજીત. સીઆઈડી વાળા લાશ ક્યાં છે? ઓ નો. હા ક્યાં કઈ જગ્યાએ? હાઈવે નંબર 89. બરોબર. વાળો આવો ફટાફટ હાલો. શું આ? સાહેબ આપણે ચેક તલાશી લેવા નતા ગયા? હા આ દયાની કિડનેપિંગ હા અહીંયા એક લાશ મળી છે. હા લે દયા નહીં હોય ને. હેડો તાણે. હેડો. તમે ફોન કર્યો તો? હા. સીઆઈડી પ્યુરો અભિજીત એક્સપર્ટ સીઆઈડી. હા. તમે ફોન કર્યો તો? હા મેં કર્યો તો. ક્યાં છે લાશ? લાશ આમ છે. ઓહો. આ કોણ છે? આ તો આપણો દયા નથી. નથી ના આનું કે બીજા ચેક કરો તો કઈ મળે છે? માવ બાવ મળે તો લઈ લો જી મળે. લાશ છે. લાશનો માવો ખવાય? ના ના ચેક કરો કઈ મળે છે? સબૂત શું કરું પૈસા? તો બે અડધા ભાજી ખાવા. હા સર આ તો લુખો મુઓ કાઈ નથી. લે જાવ દો. કાઈ ન મળ્યું. ઓલો જોવે છે. ઓલો હોય. હલો પૂછપરછ કરી. ક્યાં ત્યાં લાશ કેવી રીતે ભારી? હું કટારો લઈને આયા રમતો આવતો તો ને તે હું ભારી ગયો. સાચું બોલસ? સાચું બોલ. કઈ હે નહીં સબૂત બબૂત ગીચામાં. આ 100 રૂપિયા મળ્યા છે આની પાસે શું કરું? ઈ મારા છે. ઈ મારા બાપા આપ્યા છે. શું કરું? જપ્ત મારા બાપા આપ્યા. ઈ જપ્ત થઈ જશે સારા 100 રૂપિયા. હેડો ભરે તું જો હલવડ દેશો 100 રૂપિયા દેવો પડશે. ઈ લઈ જાવ. હા હલવડ દેશ કેશ ને બરોબર. ના લઈ જાવ. હા તે આ કઈ ખૂન થતા તે જોયું છે? ના અહીંયા પડી હતી લાશ પડી હતી. એ આ શું છે? આ હેડો તો આ શું છે? ઓહ આ દયાનું કુટી. હો ઓ માય ગોડ ધૂળ ખાઈ ગયું છે. ઓહ દયા ભાઈ બીતા નહીં તમે? અમારો જે ઇન્સ્પેક્ટર દયા હતો ને કિડનેપ થઈ ગયો છે. જો આઈનું જ છે. જો મિસ્ટર જોશી દયા. હા એનું જ છે. પબજી રમે છે. દયા રમે છે પબજી. હા એનું જ છે. આયા કેમ? આયા શું કરે છે? કરીબન આ લાશ હારે કાઈક તો સંબંધ છે દયાનો. હા કાઈક તો સંબંધ છે લાશ હારે આનો. હા મને દરવાજો તોડું થાય સાહેબ. રવા દે ભાઈ લાશ છે પણ ના તો આને અભિજીત નહીં સાહેબ એકદા નહીં લાશ છે. તો ફોરેન્સિક લેબ મોકલી દો. હા હેડો આને ફોરેન્સિક લેબ મોકલી દો. અને હે ને અત્યારે આ રહેવા દે ઉપડે એવું છે ને યાર. હા ઈ ગાડી આવી લઈ જઈશ. હા. હેડો આપણે આપણા કામ કરીએ. ભાઈ લાશ નું શું કરવાનું? ઈ તો થાશે. તમારે શું છે? તમારા 100 રૂપિયા જ્યાં હજી 500 દેવાના. 500 દેવાના એક કેસમાં હળવડ દઉં. બે દી પછી આવી જાવ જોઈએ પ્યુરોમાં. હેડો હેડો. હા દાદુડીની મોજ.
સોળી મેલ સોડી મેલ